હું છું અનન્યા. આજે હું તમને એક કવિતા સંભળાવીશ. એ કવિતાના કવિ છે સાઈરામ દવે. કે તમે કહેતા નહીં કોઈને પરબારું, કે તમે કહેતા નહીં કોઈને પરબારું. આ સૂરજના સંતાને આઈખામાં વેઠ્યો છે આખા જીવનનું અંધારું. કે તમે કહેતા નહીં કોઈને પરબારું. અને માં એટલે મમતા, અને માં એટલે કરુણા, અને માં એટલે વારાપનો દરિયો. આ માં એટલે મમતા, અને માં એટલે કરુણા, અને માં એટલે વાલપનો દરિયો. અરે માતાનું મરમ મારા જીવતરમાં ઢકતા દાવાનો સંભર્યો. આ માતાના ધાવણની બે કૂટ મને આપી નહીં, આ માતાના ધાવણની બે કૂટ મને આપી નહીં. એ માં કઈ કેમ પુકારું. તમે કહેતા નહીં કોઈને પરબારું, કે તમે કહેતા નહીં કોઈને પરબારું. અને જળહળતો બાપ જેનો દુનિયામાં હોય એના છોડુને હોય ટરમણ માનો. જળહળતો બાપ જેનો દુનિયામાં હોય એના છોડુને હોય ટરમણ માનો. કે તારી દીધી તોય દરજ્જુને દીધું ઈ પણ કોઈને નહીં કહેવાનું. આ માયલામાં રોજ રોજ બળવાનું થોકમન, આ માયલામાં રોજ રોજ બળવાનું થોકમન. એ મેડાના ભાડને મેં ઢારું. કે તમે કહેતા નહીં કોઈને પરબારું, કે તમે કહેતા નહીં કોઈને પરબારું. આ સૂરજના સંતાને આઈખામાં વેઠ્યું છે આખા જીવનનું અંધારું. કે તમે કહેતા નહીં કોઈને પરબારું. અને પાંચને બચાવવા તું છઠ્ઠાની પાસે જે માંગણ થઈ આવી છો માતા. આ પાંચને બચાવવા તું છઠ્ઠાની પાસે જે માંગણ થઈ આવી છો માતા. આ ધરતો મૂક્યો ત્યારે બે ઘડી માતે ચિંતા નો થઈ જન્મદાતા. અને આ મારા નસીબના બાકી રહેલા આ હાડલડા, મારા નસીબના બાકી રહેલા આ હડલડા હવે ક્યાં જઈ ઉધારું. તમે કહેતા નહીં કોઈને પરબારું, કે તમે કહેતા નહીં કોઈને પરબારું. આ સૂરજના સંતાને આઈખામાં વેઠ્યું છે આખા જીવનનું અંધારું. કે તમે કહેતા નહીં કોઈને પરબારું. આ સૂરજનો દીકરો આ ઇન્દ્રને ઓળખે એની વાર્તારીઓ હવે કોઈ ન કહેશે. આ સૂરજનો દીકરો ઇન્દ્રને ઓળખે એવી વાર્તારીઓ હવે કોઈ ન કહેશે. આ કારીઓ ઠાકર આવી જો કરના ફોડે તો કુંડળ શું કાર જ કાપી દેશે. અને એક યોદ્ધાની જેમ મને માર્યો હો ત્યામ, આ એક યોદ્ધાની જેમ મને માર્યો હો તામ. આમ પાતક ધોવા તો એક ધારું. તમે કહેતા નહીં કોઈને પરબારું, કે તમે કહેતા નહીં કોઈને પરબારું. આ મારા વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ને સબસ્ક્રાઈબની બાજુમાં જે ઘંટડી છે ને એને પણ દબાવી દેજો.